નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, લિબર્ટી સ્કૂલ દ્વારા આયોજિત ઓનલાઈન ક્લાસ. Hey there. Subscribe to my channel and also press this bell icon. વિજ્ઞાન છે એમાં આપણું ચોથું ચેપ્ટર છે એની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ. ચેપ્ટરનું નામ શું છે હમણાં નથી કહેતો. આપણે થોડીક પહેલી પ્રાથમિક માહિતી મેળવી લઈએ, એના પરથી આપણને નામ યાદ આવી જશે. તો શરૂઆત આપણે કરીએ છીએ. ક્લિયર છે? સવારના વહેલા ઉઠી અને સ્કૂલ આવવા માટે નીકળીએ છીએ. તો સવારના ઉઠીને સ્કૂલ આવવા માટે નીકળો છો ત્યારે દાખલા તરીકે આપણે ઘરે જેવા ઘરની બહાર નીકળીએ છીએ ત્યારે મોટો દરવાજો હોય છે લોખંડ. તો એ લોખંડ છે શું છે? ત્યાંથી આપણે દાખલા તરીકે ગાડીમાં બેઠા છીએ. ક્લિયર છે? ગાડી દ્વારા સ્કૂલમાં આવો છો, સ્કૂલમાં પણ ગેટ આપણને જોવા મળે છે. પછી એક બીજું બારીકાઈથી અવલોકન કર્યું હોય કે તમારો જે ગેટ હોય છે એ ગેટનું એક હેન્ડલ હોય છે. ક્લિયર છે? એ હેન્ડલને આપણે બંધ અથવા દરવાજો બંધ કરવો હોય તો બંધ કરી શકીએ છીએ. એ હેન્ડલ શાનું બનેલું હોય છે? ક્લિયર છે? આગળ દાખલા તરીકે આપણે ક્લાસમાં આવીને બેઠા છીએ બેન્ચીસ પર, તો બેન્ચીસ પર એક લાકડાનું આટલું મોટું પાટિયું હોય છે. તો લાકડામાં શું હોય છે? લાકડું શાનું બનેલું હોય છે? ક્લિયર છે? એક લોખંડનો ટુકડો હોય છે. લોખંડ શું છે? લાકડું શું છે? ઘણી વખત તમે બારીકાઈથી એક અવલોકન કરેલું હોય તો આપણા ઘરે જે મમ્મી વાસણ ધોતી હોય છે ત્યારે એવું કહે છે કે આ સ્ટીલનો ડબ્બો છે. તો સ્ટીલ શું છે? દાખલા તરીકે એવું કહે છે કે આ એલ્યુમિનિયમનો ડબ્બો છે. તો એલ્યુમિનિયમ શું છે? આ જે આપણું ચેપ્ટર છે, ચોથું ચેપ્ટર છે, તો આવી જ કેટલીક ધાતુઓ અને આવી જ કેટલીક અધાતુઓ વિશે આપણે અભ્યાસ કરવાનો છે. તો આપણે ચોથા ચેપ્ટરનું નામ છે ધાતુઓ અને અધાતુઓ. એના તરફ જોઈએ. ધાતુઓ અને અધાતુઓ, જેને આપણે ઇંગ્લિશમાં ધાતુઓને મેટલ કહીશું, અધાતુઓને નોન મેટલ તરીકે ઓળખશું. ધાતુઓ છે એને આપણે કહીશું મેટલ એન્ડ નોન મેટલ. ઓકે, તો આપણે અવલોકન કર્યું, હમણાં જ ચર્ચા કરી કે આપણે ઘરેથી નીકળીએ છીએ ત્યારે આપણને લોખંડ જોવા મળે છે. લોખંડ શું ધાતુમાં નાખશું, અધાતુમાં નાખશું, અથવા આ જો આપણું ચેપ્ટરમાં ચર્ચા નથી કરેલી પણ આગળના ધોરણમાં આવશો ત્યારે આપણે ત્રણ પ્રકારે વર્ગીકૃત કરવાના છે. પહેલું ધાતુ હશે, બીજું અધાતુ હશે, ત્રીજું અર્ધ ધાતુ હશે. ક્લિયર છે? તો આપણે હવે જઈએ છીએ ધીમે ધીમે શરૂઆત કરીએ છીએ કે ધાતુઓ અને અધાતુઓ એટલે શું. આપણે ઘણીવાર અવલોકન કરીએ છીએ. હમણાં મેં તમને ઉદાહરણ આપ્યું કે લોખંડ હોય છે. ક્લિયર છે? તો લોખંડ છે એને ધાતુમાં મૂકવું કે અધાતુમાં, તો આપણે એના કેટલાક ગુણધર્મનો અભ્યાસ કરવો પડે છે. તો પહેલા હું તમને આવા કેટલાક ગુણધર્મ સમજાવી નાખીશ, પછી તમે તમારી રીતે જ મને કહેશો કે આને ધાતુમાં મૂકવું જોઈએ કે આને અધાતુમાં મૂકવું જોઈએ. ક્લિયર છે? લોખંડ છે, એલ્યુમિનિયમ છે. ક્લિયર છે? આપણે કોપરનો વાયર હોય છે તો કોપર છે, સલ્ફર છે વગેરે ધાતુઓમાં સમાવેશ કરવો જોઈએ કે અધાતુઓમાં સમાવેશ કરવો જોઈએ? શામાં? ધાતુઓમાં સમાવેશ કરવો જોઈએ અથવા અધાતુઓમાં સમાવેશ કરવો જોઈએ? તો આપણે જેવું ચેપ્ટરની શરૂઆત કરીએ છીએ ત્યારે આપણને એક બહુ મસ્ત ટેબલ આપેલું છે. શું આપેલું છે? કોષ્ટક આપેલું છે. એમાં કેટલાક ધાતુ અને અધાતુઓના નામ લખેલા છે અને એના બે ગુણધર્મ આપેલા છે. તમને ખાલી ટેબલ આપેલું છે. ટેબલ આપણે અહીંયા સમજીએ. ક્લિયર છે? તો અહીંયા લખું છું ધાતુ અથવા અધાતુનું નામ. ક્લિયર છે? આ બાજુ લખું છું એનો દેખાવ. દેખાવમાં આપણે બે પ્રકાર પાડવાના છે. કાં તો એ ચમકદાર હશે, કાં તો એ ઝાંખું હશે. પહેલું હશે ચમકદાર અથવા ઝાંખું. ક્લિયર છે? બીજું ખાનું એક પાડવાનું છે સખતપણું. સખતપણું એટલે મજબૂતાઈ, એની મજબૂતાઈ કેવી છે. બીજું ખાનું છે સખતપણું. સખતપણુંને આપણે આપણી ભાષામાં મજબૂતાઈ, કઠણાઈ તરીકે પણ ઓળખી શકીએ. મજબૂતાઈ, એમાં આપણે બે પ્રકાર પાડવાના છે. કાં તો મજબૂત છે અથવા મજબૂત નથી. ક્લિયર છે? તો લખું છું અથવા વધારે મજબૂત અથવા ઓછું મજબૂત. એ રીતે આપણે પ્રકાર પાડીએ. વધારે સખત
અથવા ઓછું સખત, એના આપણે પ્રકાર પાડવાના છે. ક્લિયર છે? તો હવે આપણે કેટલીક ધાતુઓ અને અધાતુઓની ચર્ચા કરી અને એના સ્ટેપ બાય સ્ટેપ આપણે સમજવાનું છે. ક્લિયર છે? ધ્યાન આપજો. ચલો આપણે પહેલું લખવાનું છે લોખંડ. ક્લિયર છે? હવે તમે અવલોકન કરો કે તમારા હાથમાં એક લોખંડની ખીલી છે. લોખંડની ખીલી છે. એ લોખંડની ખીલી ચમકદાર કહેવાય કે ઝાંખી કહેવાય? જો એની ઉપર કાટ લાગેલો હશે તો એ લોખંડની ખીલી ઝાંખી થઈ જશે. બાકી તમે નવી ફ્રેશ માર્કેટમાંથી ખીલી લાવો છો ત્યારે તમે બારીકાઈથી અવલોકન કરો છો તો એ લોખંડ ચમકતું આપણને જોવા મળે છે. ક્લિયર છે? પણ જો એ ભેજના સંપર્કમાં, હવાની હાજરીમાં, તો એનું ઓક્સિડેશન થશે. લોખંડનું ઓક્સિડેશન થવાથી શાનું નિર્માણ થાય છે? કાટનું નિર્માણ થાય છે. શાનું નિર્માણ થાય છે? કાટનું નિર્માણ થાય છે. જે કાટ કેવા કલરનો હોય છે? ભૂખરા કલરનો હોય છે, બ્રાઉન કલરનો હોય છે. તો એક બારીકાઈથી બીજું એક અવલોકન કર્યું હશે કે કાટ ન લાગે એના માટે આપણે શું કરીએ છીએ? દાખલા તરીકે આપણા ધાબા પર એક લોખંડનો ટુકડો પડ્યો છે. એ લોખંડના ટુકડા પર વરસાદ પડે છે, ગરમી પડે છે, તો એનું ઓક્સિડેશન થઈ અને કાટ બની જશે. તેની ઉપર એક બ્રાઉન કલરનું લેયર. પછી કદાચ તમે વધારે એનું અવલોકન કર્યું હોય ને તો આપણે શું કરીએ કે જ્યારે કોઈ કારીગરને બોલે તો કાચ પેપર વડે એને સાફ કરે છે. તો કાચ પેપર વડે સાફ કરે છે ને ત્યારે એની ઉપરથી કાટને ઉતારે છે, કાટ દૂર થાય છે. અને જે કાટ હોય છે કેવા કલરનો હોય છે? બ્રાઉન કલરનો હોય છે. તો આપણે કાટ ન લાગે એના માટે શું કરવું જોઈએ? તો પહેલી પદ્ધતિ છે કાટ ન લાગે માટે લોખંડનો જે ટુકડો હોય છે એ લોખંડના ટુકડા ઉપર આપણે રંગકામ કરવું જોઈએ, કલર કરવું જોઈએ. તો આપણે એની ઉપર કલર કરી દઈએ, પછી એને મૂકી રાખીએ તો કાટ લાગવાની શક્યતા કેવી રહે છે? એકદમ નહિવત રહે છે. તો આપણે અહીંયા લોખંડ જે છે એ ધાતુમાં ગણવું કે અધાતુમાં ગણવું તો એનો ગુણધર્મ છે. તો એ ચમકદાર હશે કે ઝાંખું હશે? તો લોખંડ આપણને કેવું જોવા મળે છે? ચમકદાર. કેવું જોવા મળે છે? ચમકદાર. ક્લિયર છે? હવે સખતપણું અથવા મજબૂતાઈ. તો લોખંડની મજબૂતાઈ કેવી હોય છે? તો લોખંડનો દાખલા તરીકે આ લોખંડનો ટુકડો છે. એ લોખંડના ટુકડાને હું વચ્ચેથી આમ બે ટુકડા કરીશ તો થશે નહીં થાય. ક્લિયર છે? અને બીજું એક એક્ઝામ્પલ આપું, કોલસાનો એક ટુકડો છે. એ કોલસાના ટુકડાને હું આમ કરીને બે ટુકડા કરવા જઈશ તો ટુકડા થશે કે નહીં થાય? કોલસાના તો થઈ જશે. પણ લોખંડનો ટુકડો હોય એ લોખંડના ટુકડાના વધુ મજબૂતાઈ ધરાવે છે. માટે આપણે અહીંયા લખવાનું છે વધારે સખત છે, ઓછું સખત. સખત એટલે મજબૂતાઈ, કઠણ છે. તો શું લખી શકાશે અહીંયા? વધારે સખત છે. કેવું છે? વધારે સખત છે. ક્લિયર છે? હવે આપણે એક ઉદાહરણ જોયું. આપણે બીજું ઉદાહરણ જોઈએ છીએ કોલસો. ક્લિયર છે? ઓકે. તો કોલસો ચમકદાર છે કે ઝાંખો છે? તો કોલસો ડાર્ક છે, કાળા કલરનો છે. માટે આપણે શું કહીશું? ચમકદાર નથી પણ કેવો છે? ઝાંખો. કેવો છે? કૌંસમાં લખી શકાય ચમકદાર નથી. ચલો હવે કોલસાને તમે હથોડી દ્વારા ઉપરથી ટીપો છો તો શું થશે? એનો ભૂકો થશે કે એની એ જ અવસ્થામાં થોડોક નાનો ટુકડો થશે? તો કોલસાનો એક સામાન્ય ટુકડો લઈ ઉપર આપણે ફૂટવાથી કોલસાનો એકદમ બારીકમાં બારીક ભૂકો કરી શકાય છે. તમે એવું અવલોકન કરો કે લોખંડનો એક ટુકડો લો, એક કોલસાનો ટુકડો લો, બંને ઉપર સરખી રીતે હથોડી દ્વારા ફૂટો તો શું થશે કે લોખંડનો જે ટુકડો છે એનો આકાર થોડો ઘણો ચેન્જ થશે, એનો આકાર થોડો ઘણો બદલી જશે. પણ જે કોલસાનો ટુકડો હશે એનો એકદમ બારીક ભૂકો થઈ જશે. તો તમને એવું કહી કે લોખંડનો ટુકડો છે ને એનો ચોક્કસ એકદમ નાનો ભૂકો કરવો શક્ય છે? તો એ કોલસાની સાપેક્ષે કોલસો છે વધુ પ્રમાણમાં એકદમ નાના ટુકડાઓમાં વિભાજિત થઈ શકે છે. તો માટે કોલસો એ વધારે સખત થયું કે ઓછો સખત? ઓછો સખત. ક્લિયર છે? લખી શકાશે ઓછો સખત. ક્લિયર છે? આપણને આવું એક ટેબલ આપેલું છે અને ત્રીજું ઉદાહરણ આપેલું છે સલ્ફર. શાનું આપેલું છે? સલ્ફર. આ સલ્ફર છે એની સંજ્ઞા શું થશે? યાદ રાખજો S. શું થશે? S. અને જે લોખંડ છે એની સંજ્ઞા શું થશે? Fe, જેને આપણે બીજી રીતે શાના તરીકે ઓળખીએ છીએ? આયર્ન. એટલે Fe એટલે લોખંડ. ક્લિયર છે? ઓકે. હવે એ પણ સલ્ફર છે એ પણ કેવો છે?
ઝાંખો હશે, કેવો હશે? ઝાંખો હશે. તો એમાં પણ ગુણધર્મ કેવો જોવા મળશે? ઓછો સખત. એને પણ આપણે હથોડી દ્વારા જો ટીપવામાં આવે એકદમ બારીક ભૂકો કરી શકીએ છીએ. ક્લિયર છે? તો પહેલું ઉદાહરણ આપણે કોલસાનું લીધું, બીજું ઉદાહરણ આપણે સલ્ફરનું લીધું, ત્રીજું ઉદાહરણ આપણે પહેલું લોખંડ, કોલસો અને સલ્ફર. હવે જોઈએ છીએ ચોથું ઉદાહરણ એલ્યુમિનિયમ. ક્લિયર? તો આપણા ઘરે એલ્યુમિનિયમના વાસણો આપણને જોવા મળે છે. એ એલ્યુમિનિયમનું વાસણ ઝાંખું હોય છે કે ચમકદાર હોય છે? દૂર પડી હોય ને તો પણ એલ્યુમિનિયમ ચમકતું હોય છે. તો આપણે આને શું લખવાનું છે? ચમકદાર. કેવું હોય છે? ચમકદાર. જો ચમકદાર હશે તો હવે તમે ફરીથી અવલોકન કરો કે કોલસાનો ટુકડો લો, એલ્યુમિનિયમનો ડબ્બો લો, બંને ઉપર સરખું વજન આપો, કોલસાનો ભૂકો થઈ જશે. એલ્યુમિનિયમ એકદમ કોલસા જેટલો ભૂકો નહીં. ક્લિયર છે? તે પ્રમાણમાં કેવું હશે? વધારે સખત હશે. કોની સાપેક્ષે? કોલસા અને સલ્ફરની સાપેક્ષે. તો શું લખી શકાય છે એટલે કે વધારે સખત હશે. ક્લિયર છે? અને છેલ્લું ઉદાહરણ છે પાંચમું તાંબુ. તાંબુ પણ કેવું હોય છે? ચમકદાર હોય છે. અને એ પણ શું હોય છે? વધારે સખત. એક બીજું તમને ઉદાહરણ આપું છું કે આપણા ઘરે જ્યારે જે રીતે લોખંડની સપાટી પર કાટ લાગે છે એ જ રીતે તાંબાના વાસણો જોવા મળે. તો તાંબાના વાસણો પર કાટ થયેલો જોવા મળે છે. તો તમે એવું કહેશો કે લોખંડ પર તો કાટ આપણને જોવા મળે છે, પણ તાંબાના વાસણો પર કઈ રીતે? તો કદાચ તમે અવલોકન કર્યું હોય તો દિવાળી પર તમારા મમ્મી જ્યારે ઘરનું કામ કરવા માટે તાંબાના વાસણો નીચે ઉતારે છે, ઉપર પડ્યા હોય તો, ત્યારે એની ઉપર લીલા કલરનો ધબ્બો બાજી જાય છે. લીલા કલરનો પદાર્થ એક જામી જાય છે. પછી આપણે શું કરીએ છીએ કે તાંબા પરથી લીંબુ દ્વારા એને જે લીલા કલરનો જે પદાર્થ હોય ને એને દૂર કરી શકીએ છીએ. તો દૂર થાય છે તો લીલા કલરનો પદાર્થ દૂર થાય છે ત્યારે તમારું તાંબુ કેવું બને છે? ચમકદાર બને છે. ફરીવાર ઓક્સિજનની હાજરીમાં એનું ઓક્સિડેશન થાય છે, વળી એનો કલર થોડોક ડાર્ક બને છે, થોડુંક નાનું થાય છે. ફરીવાર શું થશે કે એને આપણે લીંબુ દ્વારા કાટને ઉતારી દઈએ છીએ ત્યારે શું થાય છે? પાછું ચમકદાર બને છે અને એ પ્રમાણમાં કેવું હોય છે? સખત હોય છે. તો આપણે બે ગુણધર્મોનો અભ્યાસ કર્યો છે. બે ગુણધર્મોનો અભ્યાસ કર્યો છે. તો હવે આપણે આ જે ચેપ્ટર છે એમાં શાની ચર્ચા કરવાની છે એની થોડીક પ્રાથમિક માહિતી આપી દઉં, પછી આપણે આગળના વિડિયો લેક્ચરમાં જોઈશું. તો ચેપ્ટરમાં ભણવાનું છું આખું ચેપ્ટર આપણે 3 વિભાગોમાં વર્ગીકૃત કર્યું છે. કેટલા વિભાગમાં? 3 વિભાગમાં. એની થોડીક ચર્ચા કરી લઈએ. આખું તમારું જે ચોથું ચેપ્ટર છે કેટલા વિભાગમાં વર્ગીકૃત કરવાનું છે? 3 વિભાગમાં. આ 3 વિભાગ જોઈ લો એટલે ચેપ્ટર થાય છે પૂરું. પહેલો વિભાગ છે ધાતુ અને અધાતુના ભૌતિક ગુણધર્મો. કેવા? ભૌતિક. ધાતુ અને અધાતુના ભૌતિક ગુણધર્મો. ભૌતિક ગુણધર્મો એટલે શું? તો ભૌતિક ગુણધર્મો એટલે તમારી કોઈ ધાતુ લો, એના ઉપર તાપમાનની અસર જુઓ તો તાપમાનના સંપર્કમાં આવે છે ત્યારે એમાં કેવો ફેરફાર જોવા મળે છે. દાખલા તરીકે આપણે લોખંડનો ટુકડો છે, લોખંડના ટુકડાને પીગાળવો છે તો શું કરવું? વધુ પડતું તાપમાન એના પર આપીએ છીએ એટલે પીગળવાની શરૂઆત થાય છે અને આપણે જેવું ધારીએ એવો આકાર ધારણ કરી શકાય છે. પછી દાખલા તરીકે ભેજ, તો ભેજની ધાતુ પર અધાતુ પર શું અસર જોવા મળે છે? એનું ઓક્સિજન સાથે પ્રક્રિયા કરાવવાની છે તો ઓક્સિડેશન થાય છે, અથવા અમુકનું રિડક્શન થતું હોય છે તો ઓક્સિડેશન એટલે શું? રિડક્શન એટલે શું? એવા બધા જ ભૌતિક ગુણધર્મોનો આપણે અભ્યાસ કરવાનો છે. તો પહેલો વિભાગ છે ભૌતિક ગુણધર્મો. બીજો વિભાગ છે આપણો ધાતુ અને અધાતુના રાસાયણિક ગુણધર્મો. ધાતુ અને અધાતુના રાસાયણિક ગુણધર્મો. રાસાયણિક ગુણધર્મો એટલે શું? કે ધાતુની પ્રક્રિયા કોઈ પણ રાસાયણિક પ્રક્રિયક સાથે કરવાની છે તો નિપજ આપણને કંઈ મળે છે. ક્લિયર છે? તો એના ગુણધર્મો છે કેટલાક પ્રક્રિયકો સાથેની પ્રક્રિયા આપેલી છે. દાખલા તરીકે ધાતુની કોઈ એસિડ સાથે પ્રક્રિયા કરો, ધાતુની કોઈ બેઝ સાથે પ્રક્રિયા કરો, તમને નિપજ શું મળે છે? તો એ ગુણધર્મોનો અભ્યાસ કરવાનો છે. અને ત્રીજો વિભાગ છે ધાતુ અને અધાતુના
ઉપયોગો તથા તેની વિસ્થાપન પ્રક્રિયા, ધાતુ તથા અધાતુના ગુણધર્મો તથા તેની વિસ્થાપન પ્રક્રિયા, ધાતુ અને અધાતુના ગુણધર્મો તથા વિસ્થાપન પ્રક્રિયા. પર ગુણધર્મોમાં આપણે ભૌતિક અને રાસાયણિક ભણી ગયા છીએ, એના સિવાયના કેટલાક ગુણધર્મોની ચર્ચા કરેલી છે. ગુણધર્મોની સાથે સાથે આપણને બીજો ટોપિક પણ આપેલો છે, એના થોડાક ઉપયોગો પણ જોવાના. શું જોવાના છે? ઉપયોગો. ક્લિયર છે? તો ભૌતિક અને રાસાયણિક ગુણધર્મનો અભ્યાસ કરી જોઈએ. ભૌતિક ગુણધર્મ બે ત્રણ ગુણધર્મોની ચર્ચા કરી જોઈએ, રાસાયણિક ગુણધર્મો બે ત્રણ ગુણધર્મોની ચર્ચા કરી જોઈએ, પણ એના સિવાયના કેટલાક ગુણધર્મો બીજા આપેલા છે અને સાથે સાથે આપણે એના ઉપયોગો જોવાના છે કે ધાતુ આપણને ક્યાં ઉપયોગી છે, અધાતુ આપણને કઈ જગ્યાએ ઉપયોગી છે, અને વિસ્થાપન પ્રક્રિયા પર જઈશું. ક્લિયર છે? તો આ ત્રણ ટોપિક આપણે ભણવાના છે, એ આપણે નેક્સ્ટ વિડિયો લેક્ચરમાં જોઈશું. થેન્ક યુ.